હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અનબીટન ટેસ્ટ. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે એક નવી જ વાનગી બની રહી છે. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જો વાનગી પસંદ આવે તો લાઈક અને શેર પણ કરજો. અહીં બની રહ્યા છે જુવારના લોટના વેજીટેબલ મુઠિયા અને એના માટે અહીં મેં વેજીટેબલમાં લીધા છે કોબીજ, ગાજર, વટાણા અને દૂધી લીધા છે. આ બધી વસ્તુઓને આપણે ચોપરની અંદર એકસાથે ચોપ કરી લઈશું. તમે ઈચ્છો તો વેજીટેબલને છીણી પણ શકો છો, પરંતુ અહીં વટાણા છે સાથે એડ કરેલા, તો હું ચોપરમાં એકસાથે એને ચોપ કરી લઉં છું. આપણા વેજીટેબલ ચોપ થઈ ગયા છે અને એકદમ બારીક આપણે એને ચોપ કરી લીધા છે. વાડકીના પ્રમાણમાં જો આપણે એને માપીશું તો આ ચોપ કર્યા પછી લગભગ 1.25 થી 1.5 વાડકી જેટલા વેજીટેબલ્સ છે. હવે આપણે એની અંદર સૂજી ઉમેરીએ છીએ. અહીં મેં અડધી વાડકી સૂજી લીધો છે. તમે નાનો મોટો કોઈ પણ સૂજીનો ઉપયોગ કરી શકો છો. સાથે એક આખી વાડકી ભરીને જુવારનો લોટ ઉમેરીએ છીએ અને હવે આપણે એની અંદર મસાલા ઉમેરીશું. મસાલામાં મેં અહીં લીધું છે લસણ, આદુ મરચાં, ધાણા જીરું પાવડર, લાલ મરચું, હિંગ, મીઠું અને હળદર. આ બધી વસ્તુઓને લોટ અને શાકભાજી સાથે આપણે મિક્સ કરી લઈશું. મસાલાનું પ્રમાણ તમારી ઈચ્છા મુજબ વધઘટ રાખી શકો. હવે મારી પાસે અહીં એકદમ ખાટું દહીં છે, તો હું અહીં 2 ચમચા ખાટું દહીં ઉમેરું છું અને સાથે ખૂબ બધી કોથમીર એડ કરું છું. તમારી પાસે ખાટું દહીં ન હોય અને મોળું દહીં હોય તો દહીંનું પ્રમાણ થોડું વધારે રાખવું અને અંદર લીંબુ ઉમેરી લેવું. હવે અહીં હું 1 ચમચી ખાંડ ઉમેરું છું. આ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ ખાંડ ઉમેરવાથી બધા જ ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે અને આપણી વાનગી ટેસ્ટમાં પણ ઘણી સારી બને છે. શાકભાજી સાથે લોટને અને મસાલાને બરોબર મિક્સ કરી લઈએ. ચમચાથી બરોબર હલાવી અને મસાલા અને લોટને મિક્સ કરી દેવા. બરોબર મિક્સ કર્યા પછી આપણે એને 5 થી 7 મિનિટ માટે રહેવા દઈશું, જેથી એમાંથી જે પાણી છૂટવાનું હોય તે છૂટી જાય. અત્યારે આપણે પાણી ઉમેર્યું ન હતું. હવે એમાં 1 ચમચો તેલ ઉમેરીએ છીએ. 5 થી 7 મિનિટ થઈ ગઈ છે, એટલે હવે આપણે વેજીટેબલને પાછા મિક્સ કરી અને લોટ બાંધવાનો પ્રયત્ન કરીશું. બરોબર દાબીને આપણે લોટ બાંધવાનો પ્રયત્ન કરવો, જેથી વેજીટેબલનું પાણી બરોબર છૂટી જાય. અહીં મારી પાસે થોડી મેથીની ભાજી પણ હતી, તો હું એ પણ એડ કરી લઉં છું. તમે આમાં પાલકની ભાજી પણ એડ કરી શકો છો. તો મેથીની ભાજીને પણ આપણે લોટ અને બાકીના વેજીટેબલ સાથે મિક્સ કરી લઈશું. હવે અહીં મને પાણીની જરૂર જણાય છે, તો લગભગ અડધી વાડકી જેટલું પાણી એડ કર્યું છે મેં અને હવે એને દાબીને લોટ બાંધીશું. બરોબર મિક્સ કરતા જવું અને લોટ બાંધવાનો, એટલે કે લોટને ભેગો કરી અને બાંધવાનો પ્રયત્ન કરતા જવું. તો અહીં મેં લોટ બાંધી લીધો છે અને અત્યારે લોટ થોડો ઢીલો જણાય છે, પરંતુ આમાં સૂજી છે તેથી એ પાણી એબ્સોર્બ કરી લેશે. આપણે એને 10 મિનિટ રહેવા દઈશું. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ થોડોક હાર્ડ થઈ ગયો છે, પરંતુ આપણે આવા જ લોટની જરૂર છે. તો હવે હાથમાં તેલ લગાવી લઈએ અને લોટમાંથી આપણે રોલ બનાવી લઈએ. આપણા સ્ટીમરની થાળીની સાઇઝ જે પ્રમાણે હોય એ પ્રમાણે રોલને આપણે વાળી અને બનાવી લેવા. રોલ જાડા પતલા રાખવા તમારી ઈચ્છા મુજબ છે. તો આ પ્રમાણે હું બધા જ લોટમાંથી રોલ બનાવી દઉં છું અને એને હવે સ્ટીમરમાં હું લગભગ 20 મિનિટ બાફી લઈશ. સ્ટીમર મેં પહેલેથી તૈયાર રાખ્યું છે.
અહીં આપણા મુઠિયા બફાઈ ગયા છે. ઠંડા થાય પછી જ એને કટ કરવા. તો મુઠિયા ઠંડા થઈ ગયા પછી હું કટ કરું છું. જાડા પતલા તમને જેવા જોઈતા હોય તે પ્રમાણે મુઠિયાને કટ કરી લેવા. ગરમ મુઠિયા કટ કરવાનો પ્રયત્ન નહીં કરવો, નહીં તો દાજી પણ શકાય અને મુઠિયા કદાચ તૂટી પણ જાય. તો ઠંડા થઈ ગયા પછી જ આપણે મુઠિયાને કટ કરીશું. અને આ મુઠિયા મેથીની ભાજીના મુઠિયા અને દૂધીના મુઠિયા કરતાં પણ ખૂબ સરસ લાગે છે. તો અહીં જે સ્ટીમરમાં મેં મુઠિયા બાફ્યા હતા એને જ સાફ કરી અને એની અંદર તેલ મેં વઘાર માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા માંડે એટલે આપણે એમાં થોડી હિંગ ઉમેરી લઈએ. અને મુઠિયા છે તો સફેદ તલ તો વઘારમાં હોય જ ને, તો થોડા સફેદ તલ પણ ઉમેરી લઈએ. અને સાથે ઉમેરીશું આપણે કઢી લીમડો. તો લીમડાના પાન થોડા એડ કરી લીધા છે મેં. હવે બધી વસ્તુને બરોબર હલાવી લઈએ અને કાપેલા મુઠિયાની અંદર ઉમેરી લઈએ. મુઠિયાને વઘાર સાથે બરોબર મિક્સ કરી લેવાના અને લગભગ 4થી 5 મિનિટ એને વઘાર સાથે આપણે ગેસ પર મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું અને હલાવતા રહીશું. તો અહીં તૈયાર છે આપણા મુઠિયા. તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી બન્યા છે આ મુઠિયા. જ્યારે પણ આપણે લોટ એનો તૈયાર કરતા હોઈએ ત્યારે લોટમાં મસાલાનું પ્રમાણ થોડું વધારે રાખવું. અહીં આપણા મુઠિયા તમે જોઈ શકો છો ખૂબ જ ટેમ્પટિંગ, ખૂબ જ ટેસ્ટી બને છે. જરૂર એકવાર ટ્રાય કરજો. તમે દૂધી અને મેથીના મુઠિયા પણ ભૂલી જશો. ઓકે, તો ટેક કેર. બાય બાય.